તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે અને આવતીકાલે ગુજરાતમાં સભાઓ ગજવશે. પીએમ મોદી આજે અને આવતીકાલે ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. આજે બપોરે 3 વાગે ડીસા એરપોર્ટ પર પહોંચશે અને 3:15 વાગે ડીસામાં જનસભાને સંબોધન કરશે. 4 વાગે હિંમતનગર જવા રવાના થશે, જ્યારે 5:15 હિંમતનગરમાં જનસભાને સંબોધન કરશે, જ્યારે 6 વાગે હિંમતનગરથી ગાંધીનગર જવા રવાના થશે. ગાંધીનગર રાજભવન ખાતે રાત્રિ રોકાણ કરશે વડાપ્રધાન. રાજભવનમાં રાજકીય બેઠક થાય તેવી પણ શક્યતા છે. તો આવતીકાલે સવારે આણંદ જવા રવાના થશે. સવારે 11 કલાકે આણંદમાં સભાને સંબોધન કરશે, જ્યારે 12 વાગે આણંદથી સુરેન્દ્રનગર જવા રવાના થશે. 1 વાગે પીએમ મોદી સુરેન્દ્રનગર પહોંચશે, સુરેન્દ્રનગરમાં સભાને સંબોધન કરશે અને ત્યારબાદ 2 વાગે સુરેન્દ્રનગરથી જૂનાગઢ જવા રવાના થશે. 3 વાગે જૂનાગઢ પહોંચી સભાને સંબોધન કરશે. જૂનાગઢથી 4 વાગે જામનગર જવા રવાના થશે. તો જામનગરમાં સાંજે 5:15 વાગે સભાને સંબોધન કરશે, જ્યારે 6 કલાકે વડાપ્રધાન નરેન્દ્ર મોદી કોલકાતા જવા રવાના થશે. તો આ 2 દિવસના કાર્યક્રમમાં કુલ 6 સભાનું આયોજન કરવામાં આવ્યું છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે સાંજે રાજભવન ખાતે રાજકીય બેઠક પણ કરી શકે છે. આગામી 7 તારીખે ગુજરાતમાં મતદાન થવાનું છે, ત્યારે તેને લઈને પ્રચંડ પ્રચાર પીએમ મોદી દ્વારા.